नमस्कार खेडूत मित्रों, किसान सफर परिवार में हूँ एजे मूलिया आपनु हार्दिक स्वागत करूँ छूँ। खेडूत मित्रों, खेडूत सुखी तो बधा सुखी आ वात लई अने आपणे दर वखते ए कंईक ने कंईक नवी माहिती ए माटे मित्रों आपणे मळीए छीए। त्यारे मित्रों, खेती जे छे ए दिवसे दिवसे ए आधुनिक बनती जाय छे अने आधुनिक खेती जे छे ए अपनावाथी ए मित्रों घणा बधा बेनिफिट घणा बधा लाभो ए मित्रों थता होय छे અને એવા લાભો એ આપણા વિસ્તારની અંદર પણ જે છે એ ખેડૂત મિત્રો કરતા લેતા થયા છે। ત્યારે મિત્રો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે આપણે કેની વાત કરવાના છીએ। મિત્રો, આજે આપણે વાત જે છે એ મલ્સિંગ અને સાથે સાથે એ ગ્રો કવરની વાત મિત્રો કરવાના છીએ કે સિઝનમાં તો જે છે એ દરેક પાક દરેક ખેડૂત એ વાવે જ છે, પણ સિઝન વગરનો સિઝન જે છે એ શરૂ થતાં પહેલાં એની અંદર જે છે એ અનુકૂળ વાતાવરણ મેળવી અને જે છે એ ઉત્પાદન કેવી રીતનું લઈ શકાય અને પાકની અંદર કેવા કેવા ફેરફારો જોવા મળે છે, માર્કેટની અંદર ઉત્પાદન જે છે એ બધાની પહેલાં લેવા માટે એ શું ફાયદો થાય છે, ઉત્પાદન જે છે એ વહેલું આવવાથી માર્કેટમાં ભાવ વધારે મળે છે, તો એ ભાવ મેળવવા માટે કેવી કેવી પદ્ધતિઓ જે છે એ બજારમાં છે અને એમાંની આ એક ગ્રો કવર અને મલ્સિંગની પદ્ધતિ વેલાવાળા શાકભાજી માટે એ શિયાળુ પાકોમાં આશીર્વાદરૂપ છે। અને હમણાં જ આપણે એક વિડીયો પણ મૂકેલો, પણ એમાં જે છે એ ખેડૂત સાથે ન હતા। આજે આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત સાથે જ વાત જે છે કરીએ કે એમણે જે છે આવો વિચાર ક્યાંથી આવ્યો, આવી પદ્ધતિ એ ક્યાંથી શીખ્યા અને એને જે છે એ આની અંદર કેવો ફાયદો થયો છે એની માહિતી મેળવીએ। સૌ પ્રથમ ભાઈનો તમારું નામ? મારું નામ રંગાપુરા દિનેશભાઈ જીવરાજભાઈ, ગામ ખીટલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર। તમારો મોબાઈલ નંબર? મારો મોબાઈલ નંબર છે 99047595169। સાથે સાથે મિત્રો, પ્રાકૃતિક ખેતી ગાય આધારિત ખેતી જે છે એ પણ જે છે દરેક ગામમાં તમને જે છે એ બે ચાર મિત્રો તો મળી જ રહે, એમાંના અમારા એક અહીંયા બાપુ જે ગાય આધારિત ખેતી કરે છે તો એમનો પણ પરિચય લઈએ। તમારું નામ? મારું નામ માણસીભાઈ રાણકભાઈ ખવડ, મારું ગામ ખેટલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર। તમારું નામ? રંગપરા જીવરાજભાઈ અરજીભાઈ। બરોબર છે, આપણે આજે રંગપરા અને ખાસ કરીને ખીટલા જે દજાલાની બાજુમાં એ ખીટલા ગામ આવેલું છે ત્યાં આવેલા છીએ। તમે આ જે દિનેશભાઈ ને? હા દિનેશ, દિનેશભાઈ તમે આ મલ્સિંગ અને ગ્રો કવર જે છે એવું ખેતીની અંદર જે છે એ કરાય અને આવી માહિતી તમને ક્યાંથી મેળવી? માહિતી આપણે જોયું તો આમ ટેટી ક્યાંક તરફ વેલાવાળા શાકભાજી છે એના માટે આપણે પાળો કરીને જે વસ્તુ કરીએ છીએ ને ભેજ જળવાઈ રહે અને કોઈ જીવાતને એવું આવતું નથી એમાં, એના માટે આપણે એ વસ્તુ કરી છે। બરાબર છે, હવે આ ટેટી અને જે એટલે ટૂંકમાં વેલાવાળા શાકભાજીમાં આ જે મલ્સિંગ જે છે એ મલ્સિંગથી કેવો ફાયદો થાય છે અને મલ્સિંગ કરવાથી તમે મલ્સિંગ કેટલા સમયથી કરો છો? જોવા જઈએ તો આ મલ્સિંગ તો બે વર્ષથી ચાલુ કર્યું છે, પણ મલ્સિંગમાં ફાયદો બહુ મોટો છે। એક તો પહેલાં પાણી ઓછા પાણી એ બધું થતું હોય છે શાકભાજી આપણું, અને પ્લસ કોઈ મૂળના કોહવાળા રોગ ઓછા લાગે છે એના માટે મલ્સિંગ બહુ સારું છે। બરોબર, તમે મલ્સિંગ જે છે એ કેટલા સમયથી કરો છો અને મલ્સિંગ જે છે આ બેડ જે બનાવો છો એ બેડ બનાવવામાં કઈ કઈ કાળજી લેવી પડતી હોય છે? મલ્સિંગ તો અમે બે વર્ષથી કર્યું છે અને બેડ બનાવવામાં તો પહેલાં આપણે છાણિયું ખાતર ને એવું ઉધાર નાખ્યું હતું ને આમ જોવા જેવી તો આ ત્રીજો પાક છે આ મલ્ચિંગમાં અને ત્રણ પાક સુધી આપણે એનું મલ્ચિંગ ને પાળાની ચાલુ, એટલે ખેતી ખર્ચ આપણો ઘટ્યો છે, કોઈ જાતની ખેતી નથી કરવી પડી। આની પહેલાં અગાઉ જે છે એ કયા કયા પાકો લીધા છે અને કેવું ઉત્પાદન મળ્યું? આમાં જોવા જઈએ તો ગયા વર્ષે આપણે તરબૂચ વાયા હતા આની થોડોક ટાઈમ પહેલાં, હા બરાબર, એમાં એક એકર જેવી જમીન છે એમાં 14.5 મણ જેવા તરબૂચ આપણે ઉતાર્યા હતા। બરાબર છે, અને પછી એના પછી તરત આપણે ચોમાસામાં વાલોળ વાવી હતી, વાલોળનું ઉત્પાદન સારું રહ્યું હતું। બરાબર છે, વાલોળ પછી આપણે કાઢી અને પછી આપણે ટેટી વાવી છે અત્યારે। બરાબર, આ ટેટી જે છે એની કઈ વેરાયટી વાવી છે અને કેટલું બિયારણ અઢી વીઘે જોયું છે? અમારે ટેટી આપણે BSF કંપનીનું મધુરાજા વાવ્યું છે અને એક એકરમાં 8 સેમ્પલ જેવું બિયારણ જોયું છે આપણે। બરાબર છે, આ ટેટી જે છે એનું વાવેતર તમે કયા સમયગાળાની અંદર કરેલું? આમાં ટેટીનું વાવેતર આપણે 1 નવેમ્બર આજુબાજુ કર્યું હતું
બરોબર છે, એટલે કે એક મહિનો જેવો સમય. હા, એક મહિનો કરવાનો સમય. એમાં તમે આ જે ગ્રો કવરનો ઉપયોગ કર્યો છે, તો આ ગ્રો કવરથી હું ફાયદો તમને હું દેખાણો? ગ્રો કવરથી પહેલાં તો આપણે કોઈ જાતની જીવાત આવતી નથી, અને ગ્રોથની જોવા જઈએ તો બહુ ગ્રોથ સારો છે આનો, અને ફૂલની ક્વોલિટી બહુ સારી છે. બરોબર છે મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો કે આની અંદર જે છે એ આ એક જ મહિનાનો પાક જે છે એ આ ગ્રો કવરથી થયેલો છે. ગ્રો કવર જે છે એ વાપરવાથી મિત્રો એની અંદર એનો વિકાસ જે છે સારામાં સારો થયો છે, કોઈ પણ પ્રકારની રોગ જીવાત જે છે એ લાગી નથી. એ સિવાય કોઈ નિંદામણનો પ્રશ્ન, મલસિંગ છે એટલે નિંદામણનો પ્રશ્ન નથી. મિત્રો અહીંયા જે છે એ સામે તમે જોઈ રહ્યા છો કે એ એક સા ખાલી રાખેલો છે, એની અંદર ગ્રો કવર ઢાંકેલું નથી. એ આને જે ટ્રીટમેન્ટ આપો છો એ જ આપેલી છે? એ ટ્રીટમેન્ટ આપેલી છે ને. તો એની અંદર જે છે એ વિકાસ થયેલો આપણે જોવા મળતો નથી. જ્યારે તમે મિત્રો આની અંદર તમે જોઈ રહ્યા છો તો આ છોડનો વિકાસ જે છે એને ઓલરેડી વેલા જે છે એટલે કે ફૂલને એવું બેસવા મળ્યું છે, અને વેલા જે છે એ કમ્પ્લીટ તૈયાર થયેલા છે. આનું અંતર કેવી રીતનું રાખ્યું છે, માપ કેવું રીતનું છે? માપ જોવા જઈએ તો આપણે 72 ની ગાળી છે, અને ટપકના 1.25 ફૂટના અંતરમાં આપણે ટપક વાવેતર કરેલું છે એનું. બરોબર છે. હવે મારે તમને એ પૂછવું છે દિનેશભાઈ કે આ ગ્રો કવર જે છે એ ગ્રો કવરની અંદર ખર્ચ કેવો લાગતો હશે, અને ખર્ચ જે છે એની સરખામણીએ આપણે ખેડૂતોને કેવો ફાયદો થશે? ગ્રો કવરનો ખર્ચ જોવા જઈએ તો એકરમાં 14,000નો ખર્ચ છે. ગ્રો કવરને પ્લસ રીંગણ આ તે કરતા જઈએ તો 18,000 થી 20,000 રૂપિયાનો ખર્ચ ગણવાનો વીઘે. ગ્રો કવર છે આપણી પાસે 25 GSM નું છે, એમાં 25 GSM, 17 GSM એ રીતે આવતું હોય છે. બરોબર. તમે આની અંદર 25 GSM આપણે વાપરું છું. આનો ઉપયોગ એક જ પાકમાં થશે કે એક વખત? ના ના, આને આપણે વ્યવસ્થિત પાક પૂરો થયા પછી મેકી દેવો, ફરીવાર પાક કરવાનો થાય ત્યારે ફરીવાર આપણે યુઝ કરી શકીએ એને. એમ? હા. એટલે એકાદ બે પાક ઊંધી જશે વાંધો નહીં આવે? નહીં વાંધો આવે. બરાબર. તો તમે આ ખર્ચ જે છે એ કર્યો છે તો, અને એ ખર્ચની દ્રષ્ટિએ તમને શું લાગે છે કે આ ગ્રો કવર જે છે એ મોંઘું પડશે, સસ્તું પડશે, ખેડૂતોને કેવી રીતનો ઉપયોગ? ના, ખર્ચની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો આટલા અમે વહેલા કરીએ ને તો આમાં એટલો દવાનો ખર્ચ થઈ જાય છે, એના કરતાં આપણે એના પૈસેથી આપણે આ ગ્રો કવર કરી નાખ્યું છે. બરાબર છે. એટલે કે ગ્રો કવર જે છે એ કરવાથી ગ્રોથ સારામાં સારો થયો, ગ્રોથ સારામાં સારો, કોઈ જાતની રોગ જીવાત એટલે આની અંદર દવાનો છંટકાવ મારો પડ્યો? ના, એક છંટકાવ એ દવાનામાં કર્યો નથી આપણે, મહિના દિવસ નો થયો, છતાં પણ એ જે છે એ દવાનો છંટકાવ એ મારો પડ્યો નથી. એટલે કે એ એક આપણે બેનિફિટ છે, જો આ આવડા વેલા કરવા જાય તો એટલો દવાનો ખર્ચો, દવાનો ખર્ચો લાગે, જ્યારે એની જે ખામણી આ ગ્રો કવર કર્યું છે તો એ ખર્ચ ઘટી ગયો, ઘટી ગયો. અને બીજું રોગ જીવાત જે છે કોઈ પ્રકારના એટલે કે દવાનો છંટકાવ જ મારો પડ્યો ના, એક છંટકાવ. પિયત જે છે અને કેવી રીતના તમે આપો છો, પિયત નો કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? પિયત માં તો ખાસ જોવા જઈએ તો આને પાણી ઓછું જોઈએ છે, 3-4 દિવસે આપણે 10-15 મિનિટ આંકવાનું પાણી ટપકમાં, જેથી વધારે પાણી થઈ જાય ને તો પછી છોડ બગડે આપણો ખોટો. બરોબર. એટલે કે એનું માપ જે છે 3-4 દિવસે 10-15 મિનિટ જેવું સાવ દેવાનું. બરોબર. આ ટેટી તમે વાવી છે 2.5 વીઘાની અંદર, તમને જે છે આની અંદર શું ઉત્પાદન જે છે કેવું મળશે, તમારું શું અંદાજ છે? અંદાજમાં જોવા જઈએ ને તો આમાં 8-1,000 વેલા છે અત્યારે. અમે અમારે ખાલી એક વેલે 2 જ કિલો ટેટી આવે ને તો એ અમારે પૈસા વસૂલ છે. ખાલી 2 જ ટેટી આવશે તો? હા હા, તો પણ. બરોબર છે. તો અને એના બજાર ભાવ જે છે એ કેવી રીતના તમે નક્કી કરશો, કેવા રીતના ભાવ જે છે તમે, કારણ કે પહેલા વહેલા બજારમાં જશો એટલે ભાવ પણ સારા મળશે, તો અંદાજે તમને એવરેજ ભાવ જે છે હું ગણતરી રાખીને તમે વાવેતર કર્યું? અમે જોવા જઈએ ને તો કિલે 20 રૂપિયા આવે ને તો પૈસા ઘણા કહેવાય, 20 રૂપિયા જેવો જે છે ભાવ તમને મળી રહેશે. હા, આરામથી મળી રહેશે. તમારું માર્કેટ કઈ જગ્યાએ છે, તમે કઈ જગ્યાએ? માર્કેટ જોવા જઈએ તો અમારું એક નજીકમાં તો બોટાદ ને રાજકોટ. હા હા, બરોબર છે. ફ્રૂટ માટે 2 માર્કેટ નજીક પડે અમારે. બરોબર. એ સિવાય મારે દિનેશભાઈ તમને એ પૂછવું છે કે વીઘો જે છે એ અંદાજે જે છે આપણે તમે શું ગણતરી સાથે વીઘો પડશે એવું રાખીને તમે વાવેતર કર્યું? વીઘામાં જોવા જઈએ તો 4 ટનનું ઉત્પાદન ગણતરી છે અમારી.
4 ટન જેવું જે છે ઉત્પાદન છે અને રૂપિયાની દ્રષ્ટિએ 50,000 રૂપિયાનો વિઘો ગણ્યો કે વધારે ગણ્યો? ના, વિઘા તો 2.5 લાખ નો ગણવાનો. 2 થી 2 લાખ જેવું જે છે એ થશે એવી ગણતરી સાથે તમે જે છે એ વાવેતર કર્યું છે. બરોબર. હવે વિશેષ જે છે આ ગ્રો કવર છે, મલ્સિંગ છે, એ સિવાય જે છે એ તમે અત્યારે ફેરોમેન ટ્રેપનો એનો પણ ઉપયોગ, એટલે કે ટૂંકમાં લાઈફ ટાઈમ લોકનો એનો પણ ઉપયોગ કરો, તો હવે આમાં વિશેષ કાળજી કઈ બાબતોની ખેડૂત મિત્રોએ રાખવી જોઈએ? વિશેષ કાળજી જો છે ને તો હવે આમાં ફળ બંધાવવાનો ટાઈમ તો ચાલુ થઈ ગયો. બરાબર. પ્લસ થ્રીપ્સ બ્રીપ નો આવે એનું ખાસ ધ્યાન રાખવાનું 10 દિવસ માટે, પછી ફળ બંધાઈ જાય ને પછી કઈ જરૂર નથી અને કમ્પ્લીટ થઈ જશે. સરસ મજાની વાત મિત્રો. આપણને ગ્રો કવર દ્વારા ટેટીની જે છે એ વાત જે છે એ જાણવા મળી દિનેશભાઈ પાસેથી. સાથે સાથે આપણી પાસે હારી જે છે એ માનસીભાઈ જે છે એ આજ ગામના છે. માનસીભાઈ, તમને શું લાગે છે આ ભાઈઓ જે છે આ જીવરાજભાઈ ને દિનેશભાઈ ને આ જે ખેતી કરે છે તો આવક ડબલ થઈ જાય છે? વીઘે 1.5 લાખ રૂપિયા ની ગણતરી કરી. બરોબર છે. 1.5 લાખ નહીં પણ એમાંથી આપડે હવા લાખ જ ગણો તો વીઘે 2000 નો ખર્ચો કીધો ને તો 1 લાખ રૂપિયા નો નફો વીઘે થાય. બરોબર. બીજા કોઈ ગમે મોલા જ વાવો એમાં 1 લાખ રૂપિયા નો નફો થતો નથી. સરસ મજાની વાત જે છે એ જાણવા મળી. અને સાથે સાથે બાપુ જે છે એ આ વખતે કપાસની અંદર જે છે એણે પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીના અનુભવ અમારા ખેડૂત મિત્રોને કયો, જે તમે જે અનુભવ્યું છે છેલ્લા 2 વર્ષની અંદર જે તમે આ પદ્ધતિ અપનાવી છે, તો ખેડૂત મિત્રોને અમારે ગાય આધારિત ખેતીની અંદર ખેડૂત મિત્રો એ શા માટે આગળ વધવું જોઈએ એની વાત કરો. હું તો સાહેબ 2 વર્ષથી કપાસ કરું છું 5 વીઘામાં. ગયા વર્ષે ઘનજીવ અમૃત નતું નાખ્યું, વણ નાખ્યું હતું, પણ કપા મારો બહુ સારો છે. બરોબર છે. અને જે હું કહું એમને મારો ભાગ્ય એમ કે છે નસવાડી છે, એમ કે પોર આપણે એમ કે 5 વીઘાનું બીજું કરવું છે. અને લીમડાનું લીંબોળીનું પાણી એ સિવાય વણ મેં બીજું કાંઈ સાંટ્યું નહોતું. ખાટી સાસ ને ગૌમૂત્ર અને લીંબોળીનું પાણી, કોઈ પ્રકારનો રોગ જીવાત નથી આવ્યો. અને આ વરસાદ થતાં પીળા ને લાલ થયા ને એ કપા હજી મારે લીલો છે. હા બરોબર. તમે એની અંદર ઇપીએન નો પણ ઉપયોગ કર્યો છે તો ઇપીએન થી તમને શું બેનિફિટ છે એ અમારા મિત્રો ને? હા, એ આપણે ઓલું નિમા શક્તિ ને, આ નિમા શક્તિ આપણે ચડાયું છે અને એમાં આપણે હજી જોયું નથી, પણ એમાં એ વાળું મરી જાય છે. એ તમે જોઈ છે ખરી? ના, એ હજી મેં જોયું નથી. કેટલો સમય થયો છે તમે ચડાવ્યું? ને લગભગ આજ 25 જમણ રોકું થવા ગયું હશે. બરોબર છે. સડાવ્યા પછી હું કપાસની અંદર હા એ સડાવ્યા ગયા કપાય સારો લાગે આપણને, કુણેપ એવી હા કુણેપ દેખાય કપામાં. સરસ. એ તો અહીંયા હામે છે. સરસ મજાની વાત જે છે એ મિત્રો, જે ગાય આધારિત ખેતી કરે છે એની અંદર પણ આવો જ બેનિફિટ છે. સાથે સાથે આવી આધુનિક ખેતી પદ્ધતિ જે છે એ પણ બધા મિત્રો કરે. અને હજે સમયગાળો છે કે હજે જે છે કોઈને આ પાકો વાવા હોય બરાબર, તો 15 ફેબ્રુઆરી આપણે પછી જે છે શિયાળો પાકો શરૂ થશે, જ્યારે હજે તો આ ડિસેમ્બર 15 નથી આવી. તો આવા પાકો જે મિત્રોને કરવા છે, વેલાવાળા શાકભાજી કરવા છે, રીંગણી છે, ટમેટી છે, મરચી છે, આની ઉપર પણ ગો કવરનું સારામાં સારું રિઝલ્ટ જે છે એ મિત્રો ખેડૂત મિત્રો એ મેળવેલો છે. તો જે મિત્રો એ આવી પદ્ધતિ અપનાવી હોય તો એ મિત્રો જે છે એ ચોક્કસ જે છે આ ગ્રો કવર અને મલ્સિંગનો ઉપયોગ કરી પાળા પદ્ધતિથી બેડ પદ્ધતિથી જે છે એ ખેતી કરશે તો ચોક્કસ જે છે એને બેનિફિટ થશે. ખેડૂત મિત્રો, તમને જે છે વિડીયો સારો લાગે તો બીજા ખેડૂતો મિત્રો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરજો, એટલે કે એ ખેડૂતો સુધી મોકલાવજો, જેથી કરીને એ ખેડૂત મિત્રો પણ આવું જાણી શકે. કિસાન સફર ચેનલમાં તમે નવા હો તો મિત્રો કિસાન સફર ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણી સાથે જે 2,65,000 જેવા ખેડૂત મિત્રો જે જોડાયેલા છે એમાં તમે પણ જોડાઈ શકો અને તમને પણ નવા નવા આવા દિનેશભાઈ જેવા ખેડૂત મિત્રો, બાપુ જેવા ખેડૂત મિત્રો જે છે એના નવા નવા અનુભવો તમારા સુધી પહોંચતા રહે. ખેડૂત મિત્રો, દર વખતે આપણે જે વાત કરીએ છીએ એમ વધારાની માહિતી માટે મિત્રો તમને ગ્રો કવર વિશેની, મલ્સિંગ વિશેની વધારાની માહિતી માટે અમારો કિસાન સફરનો હેલ્પલાઈન નંબર છે મિત્રો 97-2-57-45-9-71-78-78-26-12-30. આ નંબર ઉપર મિત્રો તમે વધારાની માહિતી મેળવી શકશો. દિનેશભાઈ, બાપુ, જીવરાજભાઈ, બધા ખેડૂત મિત્રોએ અમારા ખેડૂત મિત્રોને ઘણી બધી ઉપયોગી થાય એવી માહિતી જે છે આપવા બદલ હું એજે મૂળિયા બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.